નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર જે આપણે પ્રસારણ જોતા હોય છે એમાંના પ્રસારણની અંદર આપણે સપ્ટેમ્બર માસના જે પ્રસારણનો સમય છે એ પહેલાં જોશું. જેમાં ધોરણ 3, 4 અને 5નો સપ્ટેમ્બર માસનો જે સમય છે એમાં ધોરણ 3નો સપ્ટેમ્બર માસનો સમય છે 9 થી 9:30 છે, ધોરણ 4નો 9:30 થી 10 છે, ધોરણ 5નો 10 થી 10:30 વાગ્યાનો છે. અને અલગ અલગ તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 17 સપ્ટેમ્બર 2020 એટલે કે 17/9/2020ને ગુરુવારના રોજ બરાબર જે પ્રસારણ થવાનું છે એમની આપણે વાત કરીએ તો ધોરણ 3ની અંદર ગુજરાતીમાં કોરો કાચબો ભીનો ચાંદોનું પ્રસારણ છે. ધોરણ 4ની અંદર ગુજરાતીમાં બોલવાની કળા અને ધોરણ 5માં અંગ્રેજીનું યુનિટ 1 વોટ ઇઝ ઇન ધીસ યુનિટ બરાબર એમનો ભાગ છે એ પ્રસારિત થશે. તો ધોરણ 3, 4ની અંદર ગુજરાતી અને ધોરણ 5ની અંદર અંગ્રેજી વિષયનું પ્રસારણ થવાનું છે બરાબર, જે ગુરુવારના રોજ થવાનું છે 17/9/2020ના રોજ. ધોરણ 6, 7, 8ની અંદર જે સપ્ટેમ્બર માસનો પ્રસારણનો સમય છે એ વાત કરીએ તો ધોરણ 6ની અંદર 10:30 થી 11 વાગ્યાનો પ્રસારણનો સમય છે, ધોરણ 7ની અંદર 11:30 થી 12 વાગ્યાનો પ્રસારણનો સમય છે અને ધોરણ 8ની અંદર 2:30 થી 3 વાગ્યાનો પ્રસારણનો સમય છે. અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 17 સપ્ટેમ્બર 2020ને 17/9/2020ને ગુરુવારના રોજ ધોરણ 6ની અંદર હિન્દી વિષયનું સુબહ, ગુજરાતી વિષયમાં રવિશંકર મહારાજનું પ્રસારણ છે એ થવાનું છે ધોરણ 6ની અંદર. ધોરણ 7ની અંદર ગણિત વિષયમાં રેખા અને ખૂણા અને ગુજરાતી વિષયમાં ભીખુ પાઠ છે એમનું પ્રસારણ છે થવાનું છે. ધોરણ 8ની અંદર વિજ્ઞાન વિષયમાં દહન અને જ્યોત અને ગુજરાતી વિષયની અંદર દેશભક્ત જગડુસાનું પ્રસારણ છે થવાનું છે. આ રીતના અલગ અલગ ધોરણ પ્રમાણે જે પ્રસારણ છે એ થવાના છે ધોરણ 6, 7, 8ની અંદર ગુરુવારના રોજ. ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ આવતું હોય છે. સપ્ટેમ્બર માસની અંદર ધોરણ 9, 10નો સમય છે 12 થી 1 વાગ્યાનો છે પ્રસારણનો. અને એ જ રીતના ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે સપ્ટેમ્બર માસમાં એ 3 થી 4નો છે. અને એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ આવતું હોય છે. અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 17/9/2020ને ગુરુવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં નિયંત્રણ અને સંકલન પ્રકરણ 7 એનો ભાગ 3 છે પ્રસારિત થશે. અને ધોરણ 11ની અંદર નામાના મૂળ તત્વો છે એમાં હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો એનું પ્રકરણ 1 છે એનો ભાગ 4 છે પ્રસારિત થશે. તો આ રીતના અલગ અલગ પ્રસારણ છે થવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે જે પ્રસારણ છે અલગ અલગ ધોરણમાં કયા કયા થવાના છે, કયા કયા પાઠનો પ્રસારણ આવવાના છે. તો તમારા મિત્રોને પણ આ વિડીયો છે એ જરૂરથી શેર કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરીને એમને પણ મહત્ત્વપૂર્ણ માહિતી મળે. સાથે અલગ અલગ વિડીયોથી ફરી પાછા મળીશું, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વિડીયોઝ જે મુકાય છે એ ચેનલ ઉપર એ સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન આવશે કે ભાઈ આ વિડીયો મુકાયેલ છે તો ત્યારે તમે જોઈ શકો. એના માટે સબસ્ક્રાઈબ કરી લેજો બરાબર. અને અલગ અલગ વિડીયોઝ છે એ પ્લેલિસ્ટની અંદરથી પણ તમે સર્ચ કરી શકશો અને વિડીયો સેક્શનમાં પણ જોઈ શકશો. તો જોતા રહેજો વિડીયો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો. થેન્ક યુ વેરી મચ. કાળજી રાખજો. ટેક કેર.